हेलो एवरीवन, आपणे आवी पहोंच्या छीए एसिड बेज अने क्षारना बीजा भागनी अंदर। आजना आ भागनी अंदर आपणे वात करशुं तो एसिड अने बेज छे एना वच्चेनी समानता शुं छे। तो पहेला भागनी अंदर आपणे रासायणिक प्रक्रियाओ जोईए के एसिड अने बेजनी धातु साथेनी, पछी एना हाइड्रोजन कार्बोनेट साथेनी। तो आजना आ भागनी अंदर आपणे एसिड छे अने बेज छे आ बन्नेना वच्चे सरखापणुं शुं छे, एटले के समानता शुं छे। तो अहींया आपणे जे प्रयोग आपेलो छे आनी जग्याए आपणे एक बीजो पण प्रयोग करी शको छो जे तमे घरे। तो एना अंदर जो प्रयोग है ये कई रीतना, तो तमे एक कोईपण बल्ब लई शको छो। ए बल्ब ने तो एक बैटरी साथ कनेक्ट कर देवानो, त्यार बाद एनी साथे एक स्विच जोड़ देवानी अने एने अलग अलग द्रावणनी अंदर मूकी देवानो। अहीं आपणे जोईए तो अहीं जे छे ए तमने समझावानो प्रयत्न करू छुं। तो अहीं एक बीकर छे, हवे ए बीकर ने अहीं शुं छे तो के आ बल्ब छे। आ शुं छे तो के बल्ब छे। હવે આ જે છે પ્રયોગ એ આવો જ છે સેમ, પણ અહીંયા આપણે જોઈએ તો અહીંયા બલ્બની સાની સાથે તો કે બેટરી સાથે જોડેલ છે, ત્યારબાદ એને કળ એટલે કે સ્વિચ સાથે જોડેલ છે અને એને એક પાત્રની અંદર બંને રાખેલ છે, અહીંયા ખીલી બાંધેલી છે એવું સમજી લઈ। હવે આ બે ખીલીઓને આપણે અડાડીએ ડાયરેક્ટ, આ બે ખીલીઓને આપણે એકબીજા સાથે અડાડીએ તો તો બલ્બ ચાલુ થાય તો આપણને પણ ખબર છે। તો હવે શું કરીએ, તો આપણી પાસે ચાર વસ્તુ છે, ગ્લુકોઝ છે, આલ્કોહોલ છે, હાઇડ્રોક્લોરિક એસિડ છે અને સલ્ફ્યુરિક એસિડ છે। आ चार वस्तु छे तो पहला ग्लूकोज नाखी, तो आज बीकेर छे एना अंदर शू भरी दीधु तो के ग्लूकोज भरी दीधु। हवे ज्यारे ग्लूकोज भरी नाख्यु अने पछी एना अंदर बे खीली नाखवामां आवे तो ए दरमियान शू थशे, तो बल्ब चालू थशे नहीं, तो बल्ब चालू बल्ब न थाय, बल्ब शू चालू नहीं थाय। तो ग्लूकोज ने शू करी दीधुं, साइडमां राखी दीधुं। पछी वारो कोनो आव्यो, तो आल्कोहोलनो वारो आव्यो। तो पछी सा अंदर शू भरवामां आव्यु, तो के आल्कोहोल भरवामां आव्यो। ज्यारे आल्कोहोल भरवामां आव्यु ए दरमियान वड़ी पाछी एना अंदर बंने खीलीओ नाखवामां आवी, तो शू थयुं के गोळो चालू, जे बल्ब छे आपणो चालू थयो नहीं, तो एने शू पड्यु, तो एने पण जे चालू न थाय एने एक बाजू राख्युं, चालू न थाय अने चालू थाय। तो तमे जोशो घरे प्रयोग करो तो, तो अहींया जे अमने प्रयोग ए ज छे सेम, तो पहला ग्लूकोज थयो तो पण चालू थयो नहीं, त्यारबाद आल्कोहोल लीधो तो पण चालू थयो नहीं, त्यारबाद वारो कोनो आव्यो तो हाइड्रोक्लोरिक एसिडनो, तो हवे पात्रना अंदर शू भरवामां आव्यु, तो हाइड्रोक्लोरिक एसिड भरवामां आव्यु। तो हाइड्रोक्लोरिक एसिड भरवामां आव्यु एटले तरत एना अंदर बे खीलीओ नाखी, तो तरत शू थयुं तो के बल्ब छे प्रकाशित थयो। तो कोना अंदर, तो के हाइड्रोक्लोरिक एसिड। पछी HCl छे हाइड्रोक्लोरिक एसिड ने साइडमां नाखी दीधो, त्यारबाद वड़ी शूभर नाखवामां आव्यु तो ए पात्रना अंदर सल्फ्यूरिक एसिड भरवामां आव्यु। तो सल्फ्यूरिक एसिड भरवामां आव्यो तो ए दरमियान पण शू थयुं, तो के प्रकाश एटले के जे बल्ब छे चालू थयुं। तो अहींया जोयुं तो आपणे ग्लूकोज अने आल्कोहोल जे वखते नाख्या तो ए वखत बल्ब चालू थयो नहीं, परंतु हाइड्रोक्लोरिक एसिड अने सल्फ्यूरिक एसिड एना अंदर नाखवामां आव्यो तो ए दरमियान बल्ब चालू थयो। तो अहींया जोईए तो आ बंने छे ए आपणा एसिडिक छे, हाइड्रोक्लोरिक एसिड एटले के HCl अने सल्फ्यूरिक एसिड एटले के H2SO4। ज्यारे आ बंनेना द्रावणना अंदर खीली डूबाड़वामां आवी तो ए दरमियान प्रकाशित थयो, एटले के एसिडना अंदर प्रकाश थाय छे, एटले के विद्युत पसार थाय छे, ज्यारे बेजना अंदर पसार थतो नथी। तो एवुं तो शुं कारण हशे के जे एसिडना अंदरथी विद्युत प्रसार करवा देतो हशे, तो एना माटेनो अहींया जे प्रयोग आपेलो छे ए सेम टू सेम अहींया છે। તો અહીંયા જે કારણ છે કે કેમ એસિડના અંદર એ પ્રકાશ થાય છે, તો કોઈ પણ એસિડ હશે એના અંદર, હવે વીજળી ચાલુ કરવી હોય તો તમારી પાસે બે આયનો હોવા જોઈએ, કોઈ પણ વસ્તુ ઇલેક્ટ્રોનના અંદર ઇલેક્ટ્રોન પસાર કરવા હોય તો એના અંદર બે આયનો હોય, એક હોય ધન આયન અને બીજો હોય ઋણ આયન, આ તો આપણને ખબર છે। મતલબ કે અહીંયા બલ્બ પ્રકાશિત થાય છે કાના અંદર, તો હાઇડ્રોક્લોરિક એસિડ અને સલ્ફ્યુરિક એસિડ, એટલે મતલબ કે એસિડના અંદર બલ્બ પ્રકાશિત થાય છે, મતલબ કે એના અંદરથી વિદ્યુત પસાર થવો જોઈએ। તો હવે આ જે એસિડો છે એના અંદર ધન આયન અને ઋણ આયન બંને રહેલા હોય તો જ એ બલ્બ પ્રકાશિત થાય, નહીતર થાય નહીં। તો અહીંયા જે કોઈ પણ એસિડ આપેલો હશે એના અંદર, તો અહીંયા આપણે જોઈએ તો એક ઉદાહરણ લઈએ તો HCl, એ શું છે, હાઇડ્રોક્લોરિક એસિડ છે, શું છે, હાઇડ્રોક્લોરિક એસિડ। હવે આપણે અહીંયા નાખ્યું હતું હાઇડ્રોક્લોરિક એસિડ એ દરમિયાન પ્રકાશિત થતો હતો, તો હવે આના અંદર બે આયનો રહેલા છે, એક તો શું છે, તો કે H+ એ ધન આયન છે, ત્યારબાદ Cl છે એ શું છે, તો કે ઋણ આયન છે। તો
આ ધન આયન અને ઋણ આયનના કારણે જ બલ્બ પ્રકાશિત થાય છે. તો અહીંયા પણ એ જ છે, બલ્બ છે, વીજકોષ એટલે કે બેટરી છે, વિકર છે, ખીલી છે, પહેલાં HCL નાખ્યો, આ રબર બૂચ શું છે, સ્પેશિયલ એને અંદર રાખવા વાલે. તો દરેક વખતે અલગ અલગ નાખ્યો, તો એ અહીંયા આપણે સિમ્પલ તરીકેથી સમજાવ્યું છે. તો કોઈ પણ જે ધન આયનના અંદર એચ પ્લસ છૂટો પડે છે અને ઋણ આયનના અંદર સીએલ માઇનસ, એટલે એસિડમાં ધન આયન તરીકે એચ પ્લસ હોય છે. કોઈ પણ એસિડ હશે તો એના અંદર એચ પ્લસ આયન છૂટો પડતો હોય તો એ એસિડ હશે, જેવા કે ઋણ આયન જેવા કે HCLમાં સીએલ હોય. હવે દરેકના અંદર એસિડમાં તો ધન આયન તરીકે તો એચ પ્લસ તો હશે, એટલે કોઈ પણ એસિડ હશે તો એના અંદર એચ પ્લસ આયન તો છૂટો પડશે. તો અહીંયા લખવું હોય તો એસિડમાં એચ પ્લસ આયન, કયો? એચ પ્લસ આયન, એટલે કે એસિડના અંદર એચ પ્લસ આયન તો છૂટો પડતો જ હશે. તો બાકી ઋણ આયન તરીકે કોણ છૂટું પડે? તો જો HCl હોય તો Cl પડે, NO3 હોય તો NO3 માઇનસ પડે, H2SO4 માં SO4 2 માઇનસ છૂટો પડે, CH3COOHના અંદર શું છૂટું પડે? તો ઋણ આયન તરીકે આગળનો ભાગ છૂટો પડે છે. આ રીતનો એસિડના અંદર H પ્લસ આયન હાજર રહેલો હોય છે. મતલબ કે તમને એસિડના અંદર એક વ્યાખ્યા અલગ જોડું, જેમ સ્વાદે ખાટા હોય, આ ભૂરા લીટમસ પત્રને લાલ આયન લાલ બનાવે છે. અને ત્રીજો પોઈન્ટ જોયો તો કે એસિડના અંદર એચ પ્લસ આયન છૂટો પડતો હોય છે, કે જેના અંદર એચ પ્લસ આયન રહેલો હોય એ એસિડ હોય છે. તો અહીંયા તમને ખબર પડી ગઈ કે એસિડના અંદર કઈ રીતના હોય છે અને બેઝના અંદર એ પ્રકાશિત કેમ થતો નથી. કારણ કે એસિડના અંદર એચ પ્લસ આયન રહેલો હોય છે અને ઋણ આયન તરીકે બીજા રહેલા હોય છે, જેના કારણે ધન અને ઋણ આયનના કારણે પ્રકાશિત થાય છે. હવે વાત કરીએ આગળની, તો અહીંયા બીજી વાત કરી કે એસિડ અથવા બેઝનું પાણીના દ્રાવણમાં શું થાય. તો એસિડ અને બેઝ હોય એને અલગ અલગ પાણીનું દ્રાવણ એના અંદર નાખવામાં આવે. તો અહીંયા એમ કીધું છે કે કોઈ પણ એસિડ છે HCl, હવે આપણે જોયું હતું કે HCLના અંદર શું થતું હતું, HCl હતું તો એના અંદર તો કે એચ પ્લસ આયન અને સીએલ માઇનસ આયન છૂટો પડતો હતો. હવે આ HCLના અંદર એચ પ્લસ અને સીએલ માઇનસ ક્યારે છૂટો પડતો હતો? તો એ પાણીના અંદર હતું એ દરમિયાન, પાણી એટલે કોઈ પણ જલી હતું એ દરમિયાન. તો હવે આ જે એચ પ્લસ આયન છે, આ જે એચ પ્લસ આયન છે એને વળી પાણીમાંથી પસાર કરો તો એચ થ્રી ઓ પ્લસ બને છે. હવે આપણે આ એચ થ્રી ઓ પ્લસ બન્યું એ, અથવા આ એચ પ્લસ જે બનતું હતું એ, આને આપણે એસિડના એક ગુણધર્મ તરીકે લઈએ છીએ. તો આને હાઇડ્રોજન આયનોને હંમેશા એચ પ્લસ અથવા હાઇડ્રોનિયમ આયન પણ કહેવાય છે. તો આ જે બન્યું છે આને હાઇડ્રોનિયમ આયન પણ કહેવાય છે અથવા એચ એક્વા પણ કહેવાય છે, એટલે કે આ જલીયના અંદર થાય છે. હવે આટલો વાત કરીએ એસિડની, તો એ જ પ્રમાણે બેઝ છે. બેઝને જ્યારે પાણીના અંદરથી પસાર કરવામાં આવે છે ત્યારે શું બને છે? તો કે એને પ્લસ બને છે સોડિયમ હાઇડ્રોક્સાઇડના અંદર અને ઓએચ માઇનસ છૂટો પડે છે. જેમ એસિડના અંદર એચ પ્લસ છૂટો પડતો હતો તો બેઝના અંદર શું બનશે? ઓએચ માઇનસ. એ જ પ્રમાણે પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ લીધો તો એના અંદર પણ શું બન્યું? તો કે ઓએચ માઇનસ છૂટો પડે છે. તો અહીંયા જે તમને એક પ્રક્રિયા આપેલી છે એના અંદર શું કહે? તો એક કસનળી છે. હવે એ કસનળીના અંદર શું? સોડિયમ ક્લોરાઇડ એટલે કે એને સીએલ નાખ્યું છે. હવે એના ઉપર સાંદ્ર, હવે આ જે પ્રયોગ છે એ કરતી વખતે તમારે ખૂબ કાળજી રાખવી પડે, કારણ કે એના અંદર જે એસિડ લીધો છે એ ખૂબ સાંદ્ર છે. સાંદ્ર એટલે કે એકદમ તીવ્ર. એના માટે તમારે ગ્લવ્સ પહેરવા પડે અને આંખે ચશ્મા પહેરવા પડે છે. તો અહીંયા શું કરવામાં આવે છે? તો સોડિયમ ક્લોરાઇડના અંદર ધીમે ધીમે શું નાખવામાં આવે છે? કે H2SO4 નાખવામાં આવે છે. તો એ દરમિયાન જ્યારે નાખવામાં આવે છે ત્યારે એને બંધ કરી દેવાય છે. તો અહીંયા જે છે તો અહીંયાથી એક વાયુ નીકળતો હશે. હવે એ વાયુ નીકળતો હશે એના આગળ જો તમે લિટમસ પેપર રાખો તો એ લિટમસ પેપર જો પહેલાં કોરું રાખો એટલે કે ભીનું ના હોય એવું રાખો સાદું, તો એ લિટમસ પેપર કેવું થઈ જાય? તો એને કોઈ અસર થશે નહીં. પરંતુ જ્યારે એને ભીનું કરીને લાગે, કેમ ભીનું? તો આપણને ખબર છે કે અહીંયા ક્યારે એસિડના અંદર આયન છૂટા પડે છે? તો કે પાણીવાળું હોય તો એ દરમિયાન જો ભીનું લિટમસ પેપર તમે રાખો તો આના અંદરથી એ ભૂરાને શું બનાવે છે? લાલ બનાવે છે. મતલબ કે અહીંયાથી જે ઉત્પન્ન થાય છે એ એસિડ ઉત્પન્ન થાય છે. તો અહીંયા જે તમને પ્રવૃત્તિ આપેલી છે એ સિમ્પલ આ છે. તો અહીંયા તમને સમજવું હોય તો એટલું કહી શકાય કે એસિડમાં એચ પ્લસ આયન હોય, જ્યારે બેઝના અંદર ઓએચ માઇનસ હોય. અહીંયા દેખાય છે
OH માઇનસ, એટલે કે જેટલા બેઝિક પદાર્થ હશે એના અંદરથી OH માઇનસ છૂટો પડતો હશે, જ્યારે એસિડિક પદાર્થ હશે તો એના અંદરથી શું છૂટું પડતું હશે, H પ્લસ આયન છૂટો પડતો હશે. હવે અહીંયા વાત કરી એસિડ અને બેઝના, હવે અહીંયા જે એસિડ લીધો હતો એ કેવો હતો, તો સાંદ્ર લીધો હતો. હવે આપણે પ્રયોગશાળાના અંદર આપણે જોઈએ છીએ એ બે ટાઈપના એસિડ હોય, એક સાંદ્ર એસિડ હોય ને એક બેઝ એસિડ હોય, સાંદ્ર અને એક મંદ એસિડ હોય છે. હવે આ સાંદ્ર એસિડ તો આપણને ખબર છે કે એકદમ તીવ્ર હોય છે. હવે એસિડ અને બેઝ આનું જ્યારે પાણીના અંદર કોઈ પણ પ્રક્રિયા કરો છો, આપણે શું કરીએ છીએ, તો કે એસિડ અને બેઝ છે, એસિડ અને બેઝ. હવે આમાંથી કોઈ પણ જો એસિડની પાણી સાથેની પ્રક્રિયા કરો અથવા બેઝની પાણી સાથે, તો એ દરમિયાન શું થશે, તો જે પણ વસ્તુના અંદર તમે એસિડ અથવા પાણી ઉમેરશો, એસિડના પાણી હોય એના અંદર એસિડ ઉમેરો અથવા એસિડના અંદર પાણી, તો એ દરમિયાન શું થશે, ગરમી ઉત્પન્ન થશે, ગરમી એટલે કે ઉષ્મા ઉત્પન્ન થશે. તો એ જે પ્રક્રિયા છે કે એસિડ અને બેઝની તમે જ્યારે પાણી સાથેની પ્રક્રિયા કરશો તો ઉષ્મા ક્ષેપક એટલે કે એના અંતે ગરમી ઉત્પન્ન થશે, એટલે કે એ પ્રક્રિયા કેવી છે, એસિડ અને બેઝની પાણીમાં ઓગળવાની, કે એસિડ અને બેઝ આને પાણીમાં નાખો તો એ દરમિયાન ઉષ્મા ઉત્પન્ન થશે. માટે એસિડ અને બેઝની પાણી સાથેની પ્રક્રિયા એ કેવી પ્રક્રિયા કહેવાય, તો ઉષ્માક્ષેપક પ્રક્રિયા કહેવાય. હવે અહીંયા જોઈએ તો એસિડ અને બેઝ છે એ બંને મળે છે, એટલે આપણને ખબર છે કે ક્ષાર અને પાણી મળે છે. હવે એનું આપણે સિમ્પલ એક સમીકરણ, તો એચ પ્લસ વાળું હોય એને શું કહેવાય, તો કે એસિડ. ઓએચ માઇનસ એટલે કે બેઝ, તો અહીંયા એચ એક્સ કરીને એક એસિડ લીધો અને એમઓએચ કરીને એક બેઝ લીધો. તો એ દરમિયાન શું થયું, તો આ એક્સ અને એમ એ જોડાઈ જશે, તો એમ એક્સ બનશે અને આ એચ પ્લસ અને આ ઓએચ માઇનસ જોડાને પાણી બનશે, એચ ટુ ઓ બનશે. એટલે કે આપણે જોતા ક્ષાર અને પાણી કઈ રીતના બને છે, તો એની વાય, તો અહીંયા એસિડમાં એચ પ્લસ હોય, બેઝમાં ઓએચ માઇનસ હોય અને છેલ્લે છૂટું શું પડે, પાણી બને છે. હવે જે પ્રયોગશાળાના અંદર એસિડ રહેલા હોય છે, તો અહીંયા તમે જોયું હોય તો આ ટાઈપની એક નિશાની મારેલી હોય, તો મતલબ કે અહીંયા જે એસિડ છે એ એકદમ સાંદ્ર છે, મતલબ કે જો તમારા હાથ ઉપર પડે તો પણ તમારા હાથને દજવી નાખે છે એવો એસિડ હોય છે. હવે જે આ સાંદ એસિડ હોય છે એ કેવો છે, સાંદ્ર, એટલે કે એકદમ સાંદ્ર એસિડ છે. હવે આપણને ખબર છે કે આપણા જે પ્રયોગશાળાના અંદર જે એસિડ રહેલા હોય છે એ મંદ હોય છે, એ એક સમય આપણા સ્પર્શ થઈ જાય તો પણ કશું થતું નથી. તો આ જે સાંદ્ર એસિડ છે એને મંદ એસિડ બનાવવા હોય, શું સાંદ્ર એસિડને મંદ એસિડમાં બનાવવા હોય તો આપણને ખબર છે કે પાણીના અંદર નાખવા પડે. હવે આના અંદર બે પ્રક્રિયા, જો તમે એસિડ છે આ બે બીકર લઈ લીધા, અહીંયા તમે જો એસિડ ભરી દીધું પહેલથી, શું સાંદ્ર એસિડ કોઈ પણ હોય, પછી એચ સી એલ હોય, એચ એનઓ થ્રી, કોઈ પણ સાંદ્ર એસિડ ભરી દીધું, અને જો એના અંદર તમે જો પાણી નાખ્યું, પાણી ઉપરથી નાખ્યું, તો એ ધડાકા થશે, એટલે કે એકદમ ગરમી ઉત્પન્ન થશે, ભલે કે બહુ વિસ્ફોટ થઈ શકે છે. એટલા માટે જો તમારે સાંદ્ર એસિડમાંથી મંદ એસિડ બનાવવું હોય ને, તો એના અંદર પાણી નહીં નાખવાનું, પરંતુ તમારે એનાથી ઊંધું કરવાનું. તો તમારે શું કરવાનું, તો પાણી પહેલાંથી ભરી દેવાનું અને ધીમે ધીમે અંદર ટપકા શું નાખવાના, તો કે સાંદ્ર એસિડના નાખવાના, કે જેથી કરીને વધારે ઉષ્મા ઉત્પન્ન ના થાય. તો આ રીતના એ મંદ એસિડ બને છે. તો અહીંયા આપણે જોઈ કે સાંદ્ર એસિડમાંથી મંદ એસિડ કઈ રીતના બને, તો તમારે એસિડના અંદર પાણી નહીં નાખવાનું, પરંતુ એનાથી ઊંધું કરવાનું, શું, તો કે જે એસિડ પહેલાંથી છે ને બહાર રાખવાનો, જ્યારે પાણીના અંદર ધીમે ધીમે નાખી જવા. તો આ રીતના જે તમારી પ્રયોગશાળાના અંદર ઉત્પન્ન થાય છે એ મંદ એસિડ બનાવવાની આ ક્રિયા હોય છે. પણ જો તમે ભૂલથી ઊંધું કરી નાખો, એટલે કે એસિડ લઈ લીધો કોઈ પણ બીકરના અંદર પાત્રની, અને બહારથી જો પાણી નાખી દીધું, તો એ શું થશે, તો બહુ વિસ્ફોટ સાથે થશે, મતલબ કે તમારી જોખમ પણ રહે છે. તો આ રીતના પ્રયોગશાળાના અંદર મંદ એસિડ બનાવવા છે, તો એના અંદર શું લેવાનું, તો ખાસું બધું પાણી, એકદમ પાણીનો જથ્થો વધારે રાખવાનો, પછી એને ધીમે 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 ડ્રોપ અંદર નાખવામાં આવે છે, અને જે તમારું એસિડ તૈયાર થાય છે એ કેવું તૈયાર થાય છે, મંદ એસિડ તૈયાર થાય છે. તો આજના આ ભાગની અંદર આપણે જોયું કે એસિડ અને બેઝ વચ્ચેની સમાનતા શું, પછી એના પછી વાત કરી તો કે એસિડ અથવા બેઝનું પાણીના અંદર દ્રાવણ શું થાય. તો આપણે જોયું કે એસિડ એ એચ પ્લસ આયન છૂટા પાડે, જ્યારે બેઝ એ શું બને, તો કે ઓએચ માઇનસ આયન છૂટા પાડે છે. ત્યારબાદ છેલ્લે વાત કરી કે એસિડ અને બેઝની એ પાણી સાથેની પ્રક્રિયા કરો તો એ ઉષ્મા ક્ષેપક હોય છે. તો હવે તમે એક મુદ્દાના અંદર લખવું હોય, તો કોઈ પણ એસિડ હશે એના અંદર એચ પ્લસ આયન છૂટો પડતો હશે,
જ્યારે બેઝ હશે એના અંદરથી શું થશે તો કે ઓ એચ માઇનસ ઉત્પન્ન થતો હશે. તો અહીંયા તમે એસિડની એક નવી વ્યાખ્યા આપી છો કે જેના અંદર એચ પ્લસ આયન છૂટો પડે એ એસિડિક, અને બેઝના અંદર એટલે કે જેના અંદર ઓ એચ માઇનસ આયન છૂટો પડે એ બેઝિક પદાર્થ કહેવામાં આવે છે. આમ એસિડ અને બેઝની ધાતુ સાથેની એ આપણે પહેલા ભાગની વાત, આજના ભાગની અંદર સમાનતાઓ જોઈ, ત્યારબાદ એ ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે એ જોઈ, પછી સાંદ્ર એસિડને મંદ બનાવવું હોય તો એના અંદર કઈ રીતના સાવચેતી રાખવાની એની વાત કરી છે. આગળના ભાગની અંદર આપણે નવા ટોપિકની વાત કરીશું. આજના વિડીયોમાં બસ આટલું જ. થેન્ક યુ.